બિહારમાં 10 સીઆરપીએફ જવાનોની હત્યાના ગુનામાં સંડોવાયેલા અને જેના માટે બિહાર રાજ્ય સરકારે ઇનામ જાહેર કર્યું છે તેવા ખૂંખાર નક્સલી રાજેશ રવિદાસ ઉર્ફે ગોપાલ પ્રસાદની વાપી જીઆઈડીસીની એક કંપનીમાંથી ગુજરાત એટીએસે ધરપકડ કરી 7 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. એટીએસમાંથી ઝડપાયેલો નક્સલી રાજેશ વાપીની ક્રિએટિવ ટેક્સટાઇલ કંપનીમાં ગોપાલ પ્રસાદ નામ ધારણ કરી સિલાઈનું કામ કરતો હતો. જો કે આ અંગે તેને કામે રાખનાર કોન્ટ્રાક્ટર અને તેની સાથે રૂમ પાર્ટનર તરીકે રહેતા સંબંધી દિનેશ રવિપ્રસાદ તેની નક્સલી પ્રવૃત્તિ અજાણ હોવાની કેફિયત પોલીસ સમક્ષ કરી હતી. મેરેકો એક મેસેજ આજે સુબહ મેરેકો મેરા જો કોન્ટ્રાક્ટર હૈ વિજય તિવારી ઉસકા આદમી લોગ આગે બોલે કે સર ડ્યુટી કરકે એક લડકા ગોપાલ બોલ કે કામ કરકે જા રહા થા ઓર કામ ડ્યુટી ખતમ કરકે રાસ્તા પે ઉસકો કિસ આદમી આગે ઉસકો પકડ લિયે તો મેં બોલા ક્યું પકડા હૈ બોલા કે મેરેકો પતા નહીં હૈ ઉસકો લેકે ગયે તો ઇમિડિયેટલી મેં ક્યા ગયા લોકલ પોલીસ સ્ટેશન મેં ગયા લોકલ પોલીસ સ્ટેશન મેં જીઆઈડીસી અંડર મેં આતા હૈ જીઆઈડીસી પોલીસ સ્ટેશન જાકે કમ્પ્લેન્ટ દિયા હૈ ઉન્હોને કે સર મેરા એક બંદા હૈ ગોપાલ દાસ આઈ થિંક ગોપાલ કા નામ કા લડકા હૈ ઓર ડ્યુટી ખતમ કરકે જા રહા થા ઉસકો કુછ આદમી લોગ આકે ઉઠા કે લેકે ગયે તો એ મેં પૂછા ભાઈ તુમ કૌન હૈ તો ઉન્હોને બતાયા નહીં તો ભાઈ આપકા કામ નહીં હૈ તો પ્લીઝ તપાસ કરીએ એ આદમી લોગ કૌન થે તો ફિર ઉન્હોને ઇન્ફોર્મ કરને કે બાદ ફિર લોકલ પોલીસ સ્ટેશન વાલે કુછ લડકા કે સાથ ગયે જો દિનેશ બોલ કે જો કોન્ટ્રાક્ટર કા જો આદમી હૈ ઉન્હોને જાકે પોલીસ સ્ટેશન મેં ગયે લોકલ પોલીસ સ્ટેશન કમ્પ્લેન દિયા और पुलिस साथ में जाके उसे घर पे और ये साइड पे जाके पता किए कि कहाँ पे रहता था क्या करता था तो उसका आगे मेरे कुछ पता नहीं है लेकिन वो लड़का जो गोपाल बोल के जो लड़का है एज पर कॉन्ट्रैक्टर का जो व्यू है मेरा कॉन्ट्रैक्टर का वो 2 महीना पहले ज्वाइन किया है और हेल्पर में काम कर रहा था कुछ और हमने क्या करते है कि जो कॉन्ट्रैक्टर का लेबर जो रहता है उन्होंने एवरी क्वार्टरली हमको डिटेल देता है उनके पास सारी डाटा रहता है आईडी प्रूफ આધાર કાર્ડ એન્ડ પરમેન્ટ એડ્રેસ એન્ડ પ્રેઝન્ટ એડ્રેસ ઉનકા ઓ ડિટેલ લેકે ક્વાર્ટરલી હમકો સબમિટ કરતા હૈ એડમિન મેં ઓર હમને પોલીસ સ્ટેશન કો ઇન્ફોર્મ કરતા હૈ કે એ કોન્ટ્રાક્ટર કાઉન્ટર પે ઇતના આદમી કામ કરે ધીસ ઇઝ ધ એડ્રેસ યે ઓર કંપની કા જો મેરા રૂલ હૈ ડાયરેક્ટ રિક્રુટમેન્ટ હોતા હૈ તો હમને પૂરા ક્યા કે પહેલા આઈડી પ્રૂફ લેતા હૈ પાન કાર્ડ લેતા હૈ ઓર ઉસકા પરમેન્ટ એડ્રેસ લેતા હૈ પ્રેઝન્ટ એડ્રેસ લેતા હૈ પૂરા ફાઇલ રેડી હોને કા બાદ ફિર હમને ઉસકો એપોઇન્ટમેન્ટ કા લેટર દેકે હમ એપોઇન્ટમેન્ટ કરતા હૈ ધીસ ઇઝ ધ પ્રોસીજર ઓફ ધ કંપનીઝ और ये गोपाल तो क्या कॉन्ट्रैक्टर काउंटर पे काम कर रहा था तो इतना डिटेल मेरे को मालूम नहीं है लेकिन एज पर द कॉन्ट्रैक्टर दिस इज द फैक्ट कि 2 महीना पहले काम किया था अचानक ड्यूटी खत्म करके जा रहा था किसी आदमी ने उठा लिए. गोपाल कुमार रंबालक दास नाम का रहने वाला है. और उसके परिवार के बारे में क्या जानते हैं सर? उसके परिवार के बारे में तो ज्यादा कुछ नहीं जानता हूँ. उससे पहले सर मैं देखा नहीं लेकिन इतना मालूम है कि वो काम कर रहा था दमन में मीरा मार्ग में होटल में सिक्योरिटी का काम करता था. तो सर सिक्योरिटी काम करता था तो मेरे पहचान के था तो मेरे पास फोन किया तो मैं बोला हम भी तो कंपनी में काम करते हैं बहुत लोग करते हैं आप भी आ जाओ करना है तो इसीलिए मैं उसको काम पे रखवाया था. पुलिस के पास आपने डॉक्यूमेंट जमा करवाए थे जो जरूरी है? नहीं सर पुलिस के पास नहीं डॉक्यूमेंट. सर रूम में तो सर 2 महीने से साथ में था. બાકી પહેલે ક્યાં કરતા મેરે કો સર માલુમ નહીં. મેં ઇધર 20 સાલ સે રહ રહા હું. રાત મેં ભી બાત નહીં કરતા થા. જબ બાત કરતા થા તો વો મુજે નહીં બતાતા થા મેં કિસે બાત કર રહા હું. આપકે સાથ કિતને ટાઈમ સે રહે હો? સર 2 મહિને સે. આપકે રિશ્તે મેં ક્યા લગતા હૈ? સર રિશ્તે મેં હમારા ચચા કા સાલા કા લડકા હૈ. સર ગોપાલ તો સર કામ કર રહા થા ક્રેટિવ મેં રહ રહા થા હમારે સાથ મેં ક્રેટિવ મેં કામ કર રહા થા. इसके बाद 9 बजे छुट्टी हुआ. 9 बजे छुट्टी हो जाने के बाद में वो जा रहा था रूम पे जा रहा था तो रास्ते से कोई आदमी उठा ले गया तो मेरे पास में जो देखा था उसने फोन किया. फिर मैं कंपनी से गया तो वहाँ पे आदमी नहीं था तो मैं पुलिस चौकी गया. पुलिस चौकी ने कंप्लेन दर्ज किया तो साथ में पुलिस आई. जहाँ से उठाया था वहाँ आई. इसके बाद में कंपनी में भी आई. फिर बोला कि ठीक है हम तपास करके तुम्हें बताता हूँ. तो रात बज हो गया था करीब 1:30 बज गया था. इसके बाद मैं 1:30 बजे घर पे गया तो 2 बजे रात में फिर दो गाड़ी पुलिस आई तो हमारे रूम में गया तो बोला कि गोपाल के सामान दो. बोला कौन सी सामान? बोला कपड़ा लाता जो भी है उसका दे दो हमको. तो मैं दिया. बोला कि आप लोग कौन है? तो हमको कुछ बताया नहीं. बोला बेटा तुम्हारा से कोई मतलब नहीं, तुम्हारा मैटर नहीं है, तुम सिर्फ उसका सामान दे दो. क्या क्या है वो दे दो. वो जितना भी सामान था चड्डी गंजी लुंगी सब लेके गया.
इसके बाद में उसने बताया नहीं कि मैं कहाँ जा रहा हूँ। फिर भी मैं पूछा कि गोपाल कहाँ है, फिर गोपाल गाड़ी में बैठा हुआ था, मेरे को दिखाया कि ये गोपाल है। तो मैं बोला कि आखिर कि इसका कसूर क्या है सर, तो बोला तुम्हें नहीं मालूम है, तू तो बाहर में रहता है, लेकिन इसका गलती है, गलती किया है गाँव में।